વેલકમ ટુ કરિશ્માસ રેસિપી કુકબુક. આજે આપણે બનાવીશું લીલા વટાણા અને રીંગણ ભરતાનું શાક. પહેલાં આપણે 2 મોટા ચમચા તેલ લઈશું. હવે એમાં 1 કપ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. હવે ડુંગળીને આપણે 2-3 મિનિટ સુધી સરસ તેલમાં શેકી લેવાની છે. હવે 2 ચમચી આપણે જીરું નાખીશું. ત્રણથી 4 લવિંગ નાખીશું અને એને આપણે 1 મિનિટ સુધી શેકી લઈશું. હવે આપણે એમાં 1 ઝીણી સમારેલી લીલા મરચાં લઈશું. એક ચમચી ઝીણું સમારેલું અદરક, 2 ચમચી આપણે ઝીણું સમારેલું લસણ લઈશું અને હવે આપણે એને 1 મિનિટ સુધી તેલમાં શેકી લઈશું. હવે આપણે એક સમારેલું ટામેટું લઈશું અને 2 થી 3 મિનિટ સુધી આપણે એમાં તેલમાં શેકી લઈશું. ધ્યાન રાખો, તમારી ફ્લેમ ધીમી આંચ ઉપર રાખવાનું છે. હવે આપણે મિશ્રણને બધું મિક્સ કરીને સરસ તેલમાં શેકી લઈશું. બે નાની ચમચી આપણે લાલ મરચું લઈશું. બે નાની ચમચી ગરમ મસાલો, 2 નાની ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે હળદર લઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આપણે મસાલાને મિશ્રણ સાથે શેકી દઈશું 1 મિનિટ સુધી. હવે એમાં આપણે અડધો કપ લીલા વટાણા નાખીશું અને મસાલામાં આપણે મિક્સ કરીને શેકી દઈશું. ધ્યાન રાખો, તમારે 1 થી 2 મિનિટ જ શેકવાનું છે. હવે આપણે એમાં અડધો કપ પાણી નાખીશું. ત્યારબાદ આપણે એને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણે એને ઢાંકીને ઉકળવા દઈશું 6 થી 7 મિનિટ સુધી. હવે આપણે જોઈ લઈશું કે આપણા વટાણા
થઈ ગયા છે કે નહીં. એકવાર મિક્સ કરીને ફરીથી આપણે ઢાંકી દઈશું 2 મિનિટ સુધી. હવે આપણે એમાં એક રીંગણું જે મેં બાફી લીધું હતું, હવે એમાંથી મિશ્રણ કાઢીને મેં એમાં નાખી દીધું છે 1 વાટકી જેટલું, અને 2 ચમચી લીંબુનો રસ. મેં 3 ચમચી નાખેલ છે, તમે 2 ચમચી પણ નાખી શકો છો. હવે આપણે રીંગણનું ભરતુંને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે 2 થી 3 મિનિટથી આવી રીતે રીંગણના ભરતાને આપણે મિક્સ કરવાનું છે. ત્યારબાદ એને 2 મિનિટ સુધી ઢાંકી દેવાનું છે. જો હવે આપણું શાકનું રાસ છૂટવા લાગ્યું છે, બાજુમાં તેલ નીકળે છે, એટલે હવે આપણું શાક બનીને થોડીક વારમાં તૈયાર થઈ જશે. મિશ્રણને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણું સરસ રીંગણનું ભરતું અને મટાણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એનામાં લીલી ડુંગળી સમારેલી નાખીશું, અડધો કપ. ને અડધો કપ આપણે સમારેલી કોથમીર નાખીશું. હવે મિશ્રણને મિક્સ કરી લઈશું. હવે આપણે એને 3 થી 4 મિનિટ સુધી રહેવા દઈશું. ધ્યાન રાખો, તમારી ફ્લેમ હવે ધીમી આંચ ઉપર રાખવાની છે. આપણા રીંગણ ભરતુંનું શાક હવે બનીને તૈયાર છે.
હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું એને. આપણા રીંગણના ભરતાની સાથે લીલા વટાણાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી રેસિપી ખૂબ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને પ્રેસ આઇકોન બેલ દબાવવાનું ના ભૂલતા. થેન્ક યુ.